દેવી હાટુ થઈ અંગના લુગડા વેસી નાખ્યા અંગના લુગડા વેસી નાખ્યા એટલું નહીં સાયલાનો ઇતિહાસ છે દેવી હાટુ થઈ એકનો એક દીકરો વેલકો યડાણે વેસી દીધો યડાણે દઈ દીધો દીવી હાટુ તઈ દેહ યડાણે મુકે યના દીવી ગાઈ દે નામ રીએ મારી હાય રાત ભાગી મદરી રાત બની પેથીઓ હતો છે ઝૂંપડામાં ધાવડી આવી ફેરે મારા પેથિયા તું તો શોક જાગસ ઘડીક વાર હવે અમને મોજ કરવા દેજો આમ ઘડીક વાર શાંતિથી મારા પેથિયા તું તો શોક જાગસ મને વાત કરે અરે મળે હાથ દિવસના મોઢામાં દાંતણ છે રંજીત ભુવા લગી તો ઠીક છે પણ હવે આમ ઘડીક વાર આનંદ કરવા દી હાથ દિવસના દાંતણ છે વાલા ખાયો વખત છે હું પેથીઓ કુંડળી મારો દીકરો હતીઓ એના ઘરના કંકોડી 7 દિવસથી અન્નનો દાણો મોઢામાં નાખ્યો નથી મળી નીંદર આવે કે જાગું છું બોલ ને આભર મારા પેથિયા તને એક વાત કહેવા આવી છે બોલ મારી બોલ મારા પેથિયા એક દિના સમય તે મને કીધું તું મારી ધાવડી તને જેથી ભૂખ લાગે ને તેથી મને અડધી રાતે ઉઠાડજી મને અડધી રાતે ઉઠાડજી અને જો ઉગેલો આથુંવા દઉં તો તમે પેથીએ તારી ભક્તિ કરી ન કરી કહેવાય લે મારા પેથિયા તેથી મને ભૂખ નથી આજે મને ધાવડીને ભૂખ લાગી મારે જમવું છે મને જમાડ ને જમાડ ભલા માણસો સત્યને હંમેશા કસોટીયું પડે સત્યને હંમેશા કસોટીયું પડે ધર્મ હાટુ કોઈ ભરી બજારે વેસાણા કોઈ ઉકળતી કળામાં તવાણા મરીના ધર્મ હાટુ કેટલા વે દીકરા ખાલી અને ખવડાવી દીધા ઇતિહાસના પણ એના નામ યાર આ બગાડો કેમ જમાડવી પ્રભાતનો પોરથી ટૂંકમાં વાત કરું ભાઈ પુલડીને કીધું પુલડી દંગામ જોતો ખરી કાઈ પડ્યું કાબે થયા મારી ધાવડીએ જમવા માંગ્યું અરે પેથિયા આજ હાથા દિવસના ભલામણા મોઢામાં દાંતણ છે અને અત્યારે તારી ધાવડી એમ કહે છે કે મારે ખાવું છે તારી બોલે
જેના ઘરમાં ધાવડી બેઠી હોય પછી મકવાણામાં બેઠી હોય અને મારો ભગવો ભેગ કદાચ મને ધાવડીને હાથ કરે અને બેટા જો હવા મેથી નાગડી બની જો ડુલવા ન મળું ને એ તેથી મને ધાવડીને ખોટ લાગી જાય હો તારું નામ નહીં દેવદેવી મારી પર તારા પહોળા રખડતા હોય કોઈ જાદુગરા કોઈ વૈદાગરા કોઈ વાદીરા કોઈ વાંધા અને બેટા મારા પહોળા સામે ખાલી મીટ માંડે અને કદાચ જો ભગવા ભેગની ધાવડી એ એનો હકડ નો કાઢું ને તેથી તો મને ખોઈ લાગી જાય માયાના બળ હોય કોઈને બોળા ભાઈ હોય એના બળ હોય પણ યમને મારી ધાવડી તારું બળ છે તારું બળ છે મારી ધાવડીના નામનું બળ ભાઈના બળે જીવતા હોય કોક દી ભાઈઓ ખૂટી જાય માયાના બળે જીવતા હોય કોક દી માયા ખૂટી જાય જગતના બળે લાગવગના બળે જીવતા હોય કોક દી કીએ હથિયાર હેઠા મૂકી દે પણ બેટા એક દી હું ધાવડી બોલી અને બેટા ઝુગવ્યો જાય આ ધરતીનું પળ ફરી જાય પણ પેલા મારી આટારીનો જો બોલ ફરે ને એ તેની તો ભગવા ભેખનો કણુનો ખાધો ખોટો પડ્યો મધરી રાજના બારે એ મારા મધરી રાજના હોકારિયા તન બજાવું તન બીજાવું તન બીજાવું મારા ધૂણી પાણીના ધણી મારા ધૂણી પાણીના ધણી ધણી મારી ગઢમોરાના યા ધામની મોરા ગઢમાં જ માંડવો રોયતો કાશી માટીનો કુંભ થાય તો શેરડીએ માંડવો સણખાયો કાશી માટીનો કુંભ થાય કોઈ મનારવા નવ મુકા મારા હસડો બાર મણીઓ ભાટ આવી અને બોલે બોલે બાર મણીઓ ભાટ આવી બોલે કે ના કાંડે દીદી છે મને બતાવો બતાવો એટલે કઈ દેવીનો માંડવો રોપ્યો છે આ તો મારી મનહાગરી મોમીનો
બારમણીઓ ભાટ માનતો નથી એમ તમે ધૂણો આવ આવ કરો એમ માનતો નથી મારે તો પ્રમાણ જોઈએ મારે પ્રમાણ જોઈએ હું હાકલ પાડું આમો હોકારો દે તેને હું માનું છું બાકી નહીં માનું કે ભાઈ હોકારો કેમ દે પણ તઈ મારી મનહાગરી મોમની બોલી ખાબર મારા દીકરા મારા વિશ્વાસી આ બારમણીઓ ભાટ આમો હોકારો માંગે છે ને પણ ભુવા હોય એના મુખમાંથી ખમકારો નીકળે હોકારો નીકળે પટિયાર હોય એના મુખમાંથી ખમકારો નીકળે હોકારો નીકળે પણ અમારો નવરંગો માંડવો સાર ખાંભલી અને વચ્ચે કાચી માટીનો કુંભ જેમાં નવ નારવા મૂક્યા છે ને એટલે બારમણિયા ભાટ જોઈ નવ નારવામાં હોકારા નો દઉં ને તેથી તો મને મન સાકરી મોમઈને ખડકાણી ને ખાખરા પાણા તણું જ્યાં નહીં પા વગર દીવે વાળું કરે ઈ છે દેવંગો પાંચાળની ધીગી ધરા માથે ચોટીલો ડુંગર ચોટીલાના ડુંગર માથે મારી બે મુખવારી મારી ચાઉંડ બેઠી છે ભાઈ ચોટીલા ડુંગર માથે બેઠી નજરું કરે મારા વિહામાં દેખાડો મને શ્રીજીયાની મને સાઉન્ડ ને મને કોઈ દુખિયું બતાવો બતાવો સો ઘડિયું જોલો લઈશમાં જો સો ઘડી જોલો લઉં અને માંડવાની માલી બાજુ ઝાખર પડવા દઉં અને બેટા બોલિંગ જો બીજો બોલ માંડું ને તેથી મને શ્રીજીયાની મને ચાઉંડ ને મને ખોટ લાગી જાય ભાઈ जम सड़ी मारी जो सड़वड़े सूतीले सड़ी माड़ी जी सड़वड़ सोटी ले दईसु नियारी ऊंचा दईसु दईसु नियारी ऊंचा
પૈલો મહાસમોતરો ગાયું કીડી મકોડા ભરખે બોલા માયે ભૈર ખાજો ને બાળ આવો પૈડો માં સમુદ્રો કાર હવે લીલવો રાખ ને તારો સુપીલો આવા હાસા મરી સિંધુરિયા બેટની દીવી રે મરી ગલિયા ના લોઢની રમનાની મરી સિંધુરિયા બેટની જેના કળમાં માસક જેવો ધણી બેઠો જેના કળમાં માસક જેવો ધણી બેઠો હોય અને બેટા મારા પહોડાવને જો ઉનો વાવા દઉં અને જો નબળો નિહાકો નાખવા દઉં ને તેથી મને કળની દેવી મને સતત ને ખોટ લાગી જાય ભાઈ હાકરીઓ વગાડે મારી હારંગી તું ગગનમાં ગાજે હાકરીઓ વગાડે હારંગી તું કેમ રહી ગગનમાં ગાજે જાગને જાગને મારી અસલ જુગની જોગણી કે મારી જગ વહે યાદ ઇતને માંડો જગ ફે માંડો જગ ફે એ બડા અમરિયા શંકર ને યુદ્ધ જાયું અમરીએ પાર્વતી માંગી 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 જાગો જાગો માયા શક્તિ જાગો જાગો તારી જેનો મેરખિયો બનાવ્યો જેને દેહણું દીધું હાંગામાં સીધું હાંગામાં મેલ ઉતારી મેરખિયો બનાવ્યો જેને ડમરું દીધું દાબે મારી મોટા મેસની નમાવનારી મારી ધરતીના ધલેસાની દેવી મારી ભાગલા વારી જગમાલિયા ડોંગળા સુરની સંગાતા મરી જગમાલિયા ના પિતળિયા પાવાની મોજા ગોજવિયા કુંજી માતાજી રાયથરી વાળી મેલની જે પૂજાય છે આખોડમાં મારું ગામ ગોર ખીજડીયા
ત્યાંથી 3 કિલોમીટર હાલો એટલે વનાળિયા, ત્યાંથી 3 કિલોમીટર પાછા હાલો એટલે માનસર, અને ત્યાંથી ખાલી 2 કિલોમીટર હાલો અત્યારે રાયથરી ગામ નથી પણ જૂનું ગામ હતું અહીંયા રાયથરી મસોના કાંઠે. અને મસોના કાંઠે હાલ તક રાયથરી વાળી મેરડી ભોજવિયા કુળની રાણા બાપાની મેરડી બેઠી છે. કોઈ દી એવો નથી ઉઠતો કે રાયથરી વાળી મેરડી જમતી ન હોય. ભોજવિયા કુળની માલિબા રાયથરી વાળી મેરડી પૂજાય છે. કદાચ ના પહોળાવે જેના અઢી પાણા માંડ્યા છે, જેના નામનો વિશ્વાસ રાખ્યો હોય. અને બેટા કોકની ગણકરી આફત આવે તેથી મને ભોજવિયાની મને રાયથરી વાળીને હાથ કરજો. અને બેટા જો અરેરા હોય જો ઉકેલી ન દઉં ને એ તેથી મને રાયથરી વાળી મને મેરડીને ખોટ લાગી જાય ભાઈ. બાબા માથે એક દીના સમય ખોટો સોરીનો આરોપ આવ્યો. રાયથરી વાળી મેરડીની વાત કહું. સુવાળિયા કોડી ભોજવિયાજીની અટક રાજા સાઈની માલિબા રાણા ભુવા માથે ખોટો આરોપ આવ્યો સોરીનો. અને રાજના તઈ રાજા સાહેબ રાજના માણસો હતા, સિપાહીઓ હતા. રાણા દાદા લઈ ગયા અને સભામાં ઉભા રાખ્યા મોરબી દરબાર. પેલા રાણા ડોહા તમારા માથે આ ચોરીનો આરોપ છે. રાણા ડોહાએ કીધું બાપુ મેં ચોરી નથી કરી. કે તમારા આ સામે તરફના ગવાહ છે, પુરાવા છે, તમારી પાસે કઈ છે સબૂત પુરાવો? રાણા બાપાએ કીધું મારી પાસે બીજું કાંઈ નથી, મારી પાસે મારી મેરડી છે. મારો પુરાવો મારી મેરડી છે. બાપા એમાં અહીંયા કાંઈ ન હાલે, અહીંયા તો પ્રમાણ જોઈ, પુરાવો જોઈ, અમે જોઈએ. બાપા તો કાંઈ વાંધો નહીં, તમારે પ્રમાણ જોઈશે ને. અને બંડીના ખિસ્સામાંથી ખાલી આમ જો આવડું ધૂપેલિયું કાઢ્યું, ધૂપેલિયું. હકીકત બનેલો ઇતિહાસ હો. અને હજી બધે 150 થી 200 વર્ષ થયા છે. અને ધૂપેલિયું એમાં દેતવાના તિખારા નાખી તેલનો તરીસ્કો ગુગરનો ગાંઠિયો હોય અને કીધું બાબુ મારે બીજું કાંઈ કેવું નથી. જો આવડા સામે વાળા જો હાસા હોય ને, ખાલી એક કડી છે કે જો હાસા હોય તો બીજું કાંઈ નથી, ખાલી આ ધૂપેણી ઉપાડી ગઈ ને તો હું ગુનેગાર સાબિત થઈ જાઉં. ભલા માણા મથી મરી ગયા તો એ ધૂપેણી ઓધર નતા થયા. ઈ રાયથરી વાળી માતાજીની વાત છે. હા, તમારા માતાજી કે ચાવણ કાયરકા મારી સોટીલા સાણી ગાની મારી સુવારી નાચ નાટકાની મારી રાતળી ભોમના ટીકાની દીવી એ મારી સુવારી નાચના બાંધનાની દીવી. બધા પ્રભાતના પોરની માલિકા મને ચાવણને હાથ કરો. અને બેટા હાથ પાડીને જો હામો હોકારો ન આપું અને આ પંચની માલિકા જો બોલીને બીજો બોલ માંડું, જો ખમાની માલિકા ખોટ પડવા દઉં ને એ તજી મને છોટી નાની દેવી મને ચાવણને ખોટ લાગી જાય મારા.
ગઢ બાબાના યા ધનુગર રાગની જીવી મારી હોમીરાના સાડની મોજાલ મોજા મારી ગઢ બાબાની જીવી મારી મા કારિકા તનવારી જા બનાવી એ યમાળા પાળનું ઓઢણું વઢીજનો પાલવ બનાવ્યો ગુજરાત મારી ભાડલાના સાસરની દીદી મારી માં ગેલડી બાર હો ભૂતડા જાગી જાય મને ગેલ ને મને ટકોરો મારો મરીના મરી ઉગતા જલાની દેવી મરી કામરો દેહના કિલાની ભાંગનારી ક્યાં ગઈ મરી નામી બાળકી મરી મેલડી પાણી ઉતન વાલું લાગ્યું તને દુબરું પાણી ઉતન વાલું મારી વિખરા ડુંગરની મરી લીલવાના એ ધામની દીવી મરી સુટીલાના દેહણા વાળી મરી દેવ મારી હોમ ભા ખાસરના ભાલાની દેહણા એ મારી સોટીલાના સાની ગાલી દીદી મારી માં ચાઉંડ કુનવારી જા મેરડીના નવરંગા માંડવે જો કંકુનો ન લેતી જાવ અને બેટા પંચને જો ખમા કઈ અને મારી બહેને માંડવો ખવડાવીને જો ખાતે ન લગડાવું ને તેથી તો મને ભૂખડા ડુંગરની દેવી મને ચાહું ને ખોજ લાગી જાય ભાઈ
પછી બહરો ભીડને બાતો ખાંડુડી લેને હાથ મારી છોટી નાના ડુંગરી દેવી રે માનવી કરે તને ધાય ને પોકાર એ મને સોટીલા ના સારી ગણી દેવી મારી સુવારી નાયતના બાળાની દેવી મારી દરિયાના લોઢની દેવી મારી માં ગેલી શિકોદર મારી ઉનમેના ખાડા વાળી મારી સંધની સોરુની દેવી મારી માં શિકોદર અને જે કોઈમાં શિકોદર બેઠી હોય એ વસ્તી કર્યા એના તો કામ કરે પણ એ કુળની કળોય હોય દીકરી હોય કુંવાસી હોય કુંવાસીનું આહુડું ન દેખ્યું કે માં શિકોદર એટલે માં શિકોદર માની જ્યારે હાજરી થઈ છે 2 મિનિટ માં શિકોદર માનો એક રાહડો ગાવો છે એ રાહણે રમ્યા પેલી શિકોદર વાળે રમે રાહડો વાળો માને રાહડો વાળો પેલી શિકોદર માને રાહડો વાળો તો શિકોદર માની પાણી લહાઈ લાગો નવ નવ બેડા માટે નવ નવ બેડા શિકોદર માની કળિયુગનો કાળો નાગ કહેવાય કળિયુગનો કાળીનો એકો હુકમનો એકો કહેવાય મારી મેરડીઓ કે બેટા એ જગતમાં કદાચ છે ને બાજી હારી ગયા હોય અને એવા તાણે કદાચ પણ મેરડીને હાથ કરે અને બેટા જો હારેલી બાજી જીતાવું નહીં અને તારી શેલી વેળાએ જો આવીને ઊભી ન રહો ને એ દીદી તો તારા વડવાની વજેલી હું મેરડી નથી હો બધી ભૈરા પણ યવકાળ યમાનાયને અરે
હવે માફ કરજે તું મેલડી પણ યવગણ યમાલાયને અરે હવે માફ કરજે માં મેલડી એટલે મેલડી માં હુકમનો હકદાર તું છો કોરતને મેળવીમાં હુકમનો હકદાર તું છો કોરતને કીર્તા સમરથ